ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે યુનિટ 4ના મીનિંગ્સ MCQs ક્વેશ્ચન આન્સર જોઈશે. ક્યુ ઓફ યસ નો યસ નો યસ નો. યુનિટ 4 મીનિંગ્સ. કોલ માઇન, COALMINE, કોલ માઇન એટલે કોલસાની ખાણ. ટુ સફર ફ્રોમ, ટુ સફર ફ્રોમ, SUFFERFROM, ટુ સફર ફ્રોમ એટલે થી પીડાવું, હેરાન થવું. નેરેટ, NARRAT, નેરેટ એટલેનું વર્ણન કરવું. ઇન્ફેન્ટ્રી, INFANTRY, ઇન્ફેન્ટ્રી એટલે પાયલટ. ફ્રિક્વન્ટલી, FREQUENTLY, ફ્રિક્વન્ટલી એટલે વારંવાર. ઇલ્યુમિનેટ, ILLUMINATE, ઇલ્યુમિનેટ એટલે પ્રકાશિત કરવું. અટાયર, ATTIRE, અટાયર એટલે પોશાક. ટુ સફર ફ્રોમ એટલે થી પીડાવવું. ટુ ગેટ રીડ ઓફ એટલે છુટકારો મેળવવો. ડેન્સ ગ્રોવ એટલે કે ગીચ ઉપવન, DENSEGROVE, ડેન્સ ગ્રોવ એટલે ગીચ ઉપવન. કોરસ, CHROUS, કોરસ એટલે ગાયક વૃંદ. મિરર વર્ક, MIRRORWORK, મિરર વર્ક એટલે અબલા ભરત. ટોટ એટલે નાનું બાળક. ડેકઅપ એટલે કે શણગારવું. અને ફેસ્ટૂન, બરાબર. ફેસ્ટન એટલે શું? FESTON, ફેસ્ટન એટલે તોરણ, બરાબર ને, આપણે તોરણ બાંધીએ ને તે. ટુ ચાન્ટ એટલે મંત્રઘોષ કરવો. આઇડોલ એટલે મૂર્તિ, પ્રતિમા. IDOL, આઇડોલ એટલે કે મૂર્તિ, પ્રતિમા. ટુ ગેટ એનોઇડ એટલે ગુસ્સે થવું. વેસ્ટ એટલે કમર. બેંગલ બંગડી. બ્રેસલેટ એટલે બાજુબંધ, BRACELET, બ્રેસલેટ એટલે બાજુબંધ, કરું કે તેને. એન્કલેટ, ANKLET એટલે ઝાંઝર નુપુર. આર્મલેટ એટલે કે ARMLET, બાજુબંધ. ટુ ટાઈ એટલે બાંધવું. અનફોર્ગોટેબલ એટલે કે યાદગાર, અવિસ્મરણીય, જે આપણે ભૂલી નહીં શકાય એવું, બરાબર. ચાલો ફરીથી આપણે જોઈ લઈએ બાળકો. કોલ માઇન એટલે કોલસાની ખાણ. ટુ સફર ફ્રોમ એટલે થી પીડાવું, હેરાન થવું. નેરેટનું વર્ણન કરવું. ઇન્ફેન્ટ્રી એટલે પાયલટ. ફ્રિક્વન્ટલી એ વારંવાર. ઇલ્યુમિનેટ પ્રકાશિત કરવું. અટાયર એટલે પોશાક. ટુ સફર ફ્રોમ એટલે થી પીડાવવું. ટુ ગેટ રીડ ઓફ એટલે છુટકારો મેળવવો. ડેન્સ ગ્રોવ એટલે ગીચ ઉપવન. કોરસ એટલે ગાયક વૃંદ. મિરર વર્ક એટલે અબલા ભરત. ટોટ નાનું બાળક. ડેકઅપ એટલે શણગારવું. ફેસ્ટન એટલે કે તોરણ. ટુ ચાન્ટ એટલે મંત્રઘોષ કરવો. આઇડોલ મૂર્તિ, પ્રતિમા. ટુ ગેટ એનોઇડ એટલે ગુસ્સે થવું. વેસ્ટ કમર. બેંગલ બંગડી. બ્રેસલેટ બાજુબંધ, કડું. એન્કલીટ ઝાંઝર. આમલેટ બાજુબંધ. ટુ ટાઈ એટલે બાંધવું. અનફોર્ગેટેબલ એટલે યાદગાર, અવિસ્મરણીય, બરાબર. ચાલો બાળકો, હવે આપણે ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન જોઈએ. ખાલિજગા ડીડ નોટ લાઇક ડુ હિઝ હોમવર્ક. કોને એને ખાલિજગા ડીડ નોટ ડુ હિઝ હોમવર્ક. કોને એનું કામ કર્યું નથી? પાર્થે હોમવર્ક કર્યું નથી, એટલે પાર્થ ડીડ નોટ ડુ હિઝ હોમવર્ક. જીગર્સ ફાધર ડીડ નોટ અપ્લાય અ ખાલિજગા ક્રીમ. જીગર્સના ફાધરે ફેસ ક્રીમ અપ્લાય કરી નથી, એટલે જીગર્સ ફાધર ડીડ નોટ અપ્લાય અ ફેસ ક્રીમ. ફાતિમા બીબી ડીડ નોટ લાઇક ખાલી જગ્યા. ફાતિમા બીબીને શું નથી ગમતું? કેટ, ડોગ, રેબિટ કે પેરટ? ઓફકોર્સ કેટ. ફાતિમા બીબી ડીડ નોટ લાઇક ધ કેટ. ખાલિજગા ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. મોઇન ખાન ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. રાઉન્ડ ધ કોર્નર મીન્સ. રાઉન્ડ ધ કોર્નરનો મિનિંગ શું થાય છે? એટ ધ કોર્નર, વેરી નિયર, વેરી ફાર કે એટ ધ સર્કલ? તો વેરી નિયર. રાઉન્ડ ધ કોર્નર મીન્સ વેરી નિયર. વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ વેરી બિગ? ફોક, યુથફુલ, ફેસ્ટિવલ કે મેજર? આની અંદર વેરી બિગમાં પેસેજની અંદર શું છે? તો કે મેજર છે, બરાબર. એટલે વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ વેરી બિગ? ઓફકોર્સ મેજર. વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ આઈ કેચિંગ? આઈ કેચિંગ મીન્સ વેરી અટ્રેક્ટિવ, બરાબર ને. વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ આઈ કેચિંગ મીન્સ અટ્રેક્ટિવ. મોઇન ખાન્સ વાઇફ્સ નેમ ઇઝ સબીરા. મોઇન ખાન્સ વાઇફ નેમ ઇઝ સબીરા. કોરસ મીન્સ, કોરસનો મિનિંગ શું થાય છે? અ ગ્રુપ ઓફ સિંગર્સ, અ ગ્રુપ ઓફ ડાન્સર્સ, અ ગ્રુપ ઓફ સ્ટુડન્ટ્સ, અ ગ્રુપ ઓફ પીપલ. તો શું આવશે બાળકો? અ ગ્રુપ ઓફ સિંગર્સ, બરાબર. ગાયક વૃંદ એને કહેવામાં આવે છે તે, બરાબર. ધ ગરબા મ્યુઝિક ઇઝ વેરી એનર્જેટિક.
કેવું હોય છે તો કે એનર્જેટિક હોય છે. ચાલો ફરીથી એક જોઈ લઈએ બાળકો આપણે. ખાલી જગ્યા ડીડ નોટ ડુ હિઝ હોમવર્ક, કોને એને પોતાનું હોમવર્ક કર્યું નથી. પાર્થ, જીગર્સ ફાધર ડીડ નોટ અપ્લાય ધ ફેસ ક્રીમ. ફાતિમા બીબી ડીડ નોટ લાઇક ધ કેટ. મોઇન ખાન ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. રાઉન્ડ ધ કોર્નર મીન્સ વેરી નિયર. વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ વેરી બિગ, મેજર. વિચ વર્ડ ઇન ધ પેસેજ મીન્સ આઈ કેચિંગ, attractive. Moin Khan's wife name is Sabira. Chorus means a group of singers and the Garba music is very energetic. ચાલો હવે આપણે જોઈએ ક્વેશ્ચન આન્સર. બરાબર. વોટ ઇઝ મોઇન ખાન એન્ડ વેર વોઝ હી? મોઇન ખાન ઇઝ અ સોલ્જર એન્ડ ઇન્ફેન્ટ્રી ઓફિસર ઇન ધ ઇન્ડિયન આર્મી. હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર્સ. બરાબર. એ ક્યાં છે તો કે અત્યારે કારગિલ બોર્ડર્સ પર છે, એટલે હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર્સ. What is Moin Khan and where was he? Moin Khan is a soldier and infantry officer. બરાબર ને? In the Indian Army. He was at the Kargil border. Who are asking some question to Moin Khan? Moin Khan ને કોણ ક્વેશ્ચન પૂછવાના છે? The students. The students are asking some questions to Moin Khan. What is an infantry? Infantry is a kind of army unit. It fights on foot. કે જે પાયડર છે, બરાબર ને, પગ દ્વારા જે જમીન ઉપર રહીને જે ફાઇટ આપે ને તેને શું કહેવાય છે? ઇન્ફેન્ટ્રી. વોટ ઇઝ એન ઇન્ફેન્ટ્રી? ઇન્ફેન્ટ્રી ઇઝ અ કાઇન્ડ ઓફ આર્મી યુનિટ. ઇટ ફાઇટ્સ ઓન ફૂટ. વાય ડુ વી સિંગ ગરબા સોંગ્સ? વી સિંગ્સ ગરબા સોંગ્સ બિકોઝ અ ગરબા સોંગ વર્શિપ એન્ડ એડમાયર્સ અંબા મા એન્ડ અધર ગોડેસીસ. આપણે એમ કે ગરબા સોંગ કેમ શા માટે ગાઈએ છીએ તો કે એ ગરબા સોંગ છે ને તે આપણા એમ કે વર્શિપ એટલે કે જેને આપણે પૂજા કરીએ છીએ, જેને આપણે માનીએ છીએ એવા અંબા માના સોંગ છે. એન્ડ અધર ગોડેસ અને બીજા દેવીઓના. બરાબર. એટલે વાય ડુ વી સિંગ ગરબા સોંગ્સ? વી સિંગ ગરબા સોંગ બિકોઝ અ ગરબા સોંગ વર્શિપ્સ એન્ડ અડમાયર્સ અંબા મા એન્ડ અધર ગોડેસીસ. વિચ વેપન્સ ડુ દે યુઝ વિથ ધેમ? વી યુઝ they use the firearms such as rifle. કયા છે તો કે રાઇફલ, પિસ્તોલ, મશીન ગન એન્ડ નાઇફ. બરાબર ને બાળકો? હાઉ ડુ ધ પીપલ પ્રિપેર ધ ડાન્સ ગ્રાઉન્ડ? પીપલ ડેકોરેટ એન્ડ ઇલ્યુમિનેટ ધ ડાન્સ ગ્રાઉન્ડ વિથ ટાઇની બલ્બ્સ. ટાઇની બલ્બ્સથી પ્રકાશિત કરે છે. બરાબર. હાઉ ડુ ધ પીપલ પ્રિપેર ધ ડાન્સ ગ્રાઉન્ડ? પીપલ ડેકોરેટ એન્ડ ઇલ્યુમિનેટ ધ ડાન્સ ગ્રાઉન્ડ વિથ ટાઇની બલ્બ્સ. હુ જોઈન ઇન ગરબા? ગરબામાં કોણ જોઈન થાય છે? યંગ મેન એન્ડ વિમેન, ટાઇની ટોટ્સ એન્ડ એલ્ડરલી પીપલ જોઈન ઇન ધ ગરબા. ગરબામાં કેટલા બધા જોઈન થાય છે જોયું ને? બરાબર. પહેલાં તો જુવાન છોકરાઓ છોકરીઓ, પછી નાના બાળકો પણ અને એલ્ડરલી પીપલ એટલે ઘરડા લોકો પણ અંદર જોઈન થાય છે. એટલે કે હુ જોઈન ઇન ધ ગરબા? યંગ મેન એન્ડ વિમેન, ટાઇની ટોટ્સ એન્ડ એલ્ડરલી પીપલ જોઈન ઇન ધ ગરબા. વેર ડઝ ડાન્સ take place? The dance take place in an open area. એટલે કે ડાન્સ જેમ કે કામ કે રમાય છે તો કે ઓપન ગ્રાઉન્ડ, ખુલ્લા મેદાનમાં રમાય છે. વિચ જ્વેલરી ડુ ધ વુમેન વેર? હવે તે ગરબાના ટાઈમ પર તમને ખબર જ છે કે સ્ત્રીઓ કઈ જ્વેલરી પહેરે છે તો કે વિમેન વેર જ્વેલરી સચ એઝ બેંગલ્સ, બ્રેસલેટ, એન્કલેટ્સ, આર્મલેટ્સ. બરાબર ને? What does the Garba song present nowadays? Nowadays a Garba song presents some social theme. અમુક વાર સોશિયલ થીમ પર પણ ગરબા રમાય, ખબર છે ને? એટલે what does the Garba song present nowadays? Nowadays the Garba song presents some social themes. બરાબર. ચાલો ફરીથી વખત આપણે ક્વેશ્ચન આન્સર જોઈ લઈએ. What is Moin Khan and where was he? Moin Khan is a soldier and infantry officer in the Indian Army. He was at the Kargil borders. Who are asking some questions to Moin Khan? The students are asking some question to Moin Khan. What is an infantry? Infantry is a kind of army unit. It fights on foot. Why do we sing Garba song? We sing Garba song because a Garba song worships and admires Amba Ma and other goddesses. Which weapons do they use with them? They use firearms such as rifle, pistol, machine gun and knife. How do the people prepare the dance ground? Dance ground કેવી રીતે લોકો શણગારે છે, કેવી રીતે તૈયારી કરે છે? People decorate and illuminate the dance ground with the tiny bulbs. Who join in the Garba? Young men and women, tiny tots and elderly people join in the Garba. Where does dance take place? The dance take place in an open area.
Which jewelry do the women wear? Women wear jewelry such as bangles, bracelets, anklets and armlets. What does Garba song present nowadays? Nowadays the Garba song presents some social themes. Chalo, write true or false. Chintu got up a bit late today. Yes, true. The teacher will punish Parth. Yes, true. Moin Khan can keep a cell phone with him. True. Navratri is a major festival of India. True. People wear modern clothes on Navratri. False. Modern clothes પહેરતા નથી. They wear traditional clothes. ઓકે બાળકો, ચાલો આજે આપણે શું જોયું છે? તો આજે આપણે યુનિટ 4ના મિનિંગ્સ, બરાબર, પછી ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન, આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ અને આપણે જોઈએ છે રાઇટ ટ્રુ ઓર ફોલ્સ. એ બધી નોટબુકમાં તમારે લખવાનું રહેશે. બરાબર, ચાલો, થેન્ક યુ.